previous session we are seeing about the importance of product life cycle and also strategic of product life cycle and stages. First of all, in which introduction, then growth stage, then maturity, then uh, saturation and decline, and last is the obsolescence. એટલે it means કે આ આખું પ્રોડક્ટ લાઈફ સાયકલની આપણે સ્ટેજ જોઈ હતી કે જેના પર હવે ડિપેન્ડ છે કે કન્સેપ્ટ ઓફ સ્ટેપ ઇન કન્ઝ્યુમર અડોપ્શન પ્રોસેસ. કન્સેપ્ટ છે અને એના સ્ટેપ્સ છે કે આપણે કન્ઝ્યુમર પ્રોડક્શન કેવી રીતે પ્રોસેસ કરવાની. તો કે ફર્સ્ટ ઇટ ઇઝ અ પ્રોસેસ થ્રુ વિચ અ કન્ઝ્યુમર પાસ ટુ મેક અ ડિસિઝન વેધર ટુ અડોપ્ટ એન્ડ ટુ રિજેક્ટ ઓર કન્ટિન્યુ ઓર ડિસકન્ટિન્યુ. કોઈ પણ પ્રોડક્ટ આપણે લઈએ એના ઉપરથી આપણને ડિસાઇડ કરીએ કે કન્ઝ્યુમર કે કેવી રીતના એ પ્રોડક્ટને આપણે અડોપ્ટ કરવી કે રિજેક્ટ કરવી, કે કન્ટિન્યુ રાખવી કે ડિસકન્ટિન્યુ કરી દેવી. દેન યુઝિંગ ઇન અ ન્યૂ પ્રોડક્ટ ટુ મેક અ બાઇંગ ડિસિઝન ફોર એની પ્રોડક્ટ ધ કન્ઝ્યુમર પાસીસ થ્રુ ધ ફોલોવિંગ સ્ટેજીસ. હવે આ સ્ટેજીસમાંથી કોઈ પણ કસ્ટમરને પાસીસ થવું પડે છે. ફર્સ્ટ ઇઝ ઇન અવેરનેસ. First of all, the consumer learns about a new product through એડવર્ટાઇઝમેન્ટ એન્ડ ધ પર્સનલ પ્રમોશન મીડિયા. એટલે કોઈ પણ વસ્તુ નવી પ્રોડક્ટ કરવી હોય તો એના માટે અવેરનેસ આપણા કન્ઝ્યુમરમાં જગાવવી જરૂરી છે. કોઈ વસ્તુને ગ્રાહકને ખબર જ નહીં હોય કે અહીંયા આ વસ્તુ મળતી હશે તો કોઈ પણ ગ્રાહક એ વસ્તુ લેવા માટે આવશે નહીં. કે એટલે કોઈ પણ વસ્તુ આપણે નવી પ્રોડક્ટ સેલ કરવી હોય તો આપણે શું કરવાનું, તો ગ્રાહકને એના માટે અવેર કરવાના. Then such as a audio visual demonstration and personal context etc. એટલે શું કરવાનું, તો કે ડેમોન્સ્ટ્રેશન આપવાનું. કોઈ પણ વસ્તુ આપણે નવી બહાર પાડવી હોય તો એનું પ્રદર્શન કરવાનું, આપણે એનું ડેમોન્સ્ટ્રેશન પછી ઓડિયો વિઝ્યુઅલ દ્વારા એટલે કે ટીવી દ્વારા કે એના દ્વારા આપણે એડવર્ટાઇઝમેન્ટ કરવાની કે જેથી કરીને કન્ઝ્યુમર સુધી વાત પહોંચે કે આપણે ન્યૂ પ્રોડક્ટ એવી સેલ કરી છે કે લોન્ચ કરી છે. પર્સનલ કોન્ટેક્ટ રાખવાના એમની સાથે કે એને કોલ કરવાના કે તમારે કઈ આ વસ્તુ જોઈએ છે, આની વસ્તુ, એ રીતના પર્સનલ કોન્ટેક્ટ રાખવાના. ઇન ધીસ વે કન્ઝ્યુમર ગેટ્સ અ લિમિટેડ નોલેજ અબાઉટ પ્રોડક્ટ્સ એન્ડ પ્રોડક્ટ સેટિસ્ફેક્શન્સ, યુઝીસ, એપ્લિકેશન્સ, ફીચર્સ એક્સેટ્રા. આપણે એવી રીતના બધું શું એવી રીતના ધીમે ધીમે કરીને આપણે એને વસ્તુ જણાવવાની. કઈ વસ્તુ, તો કે પ્રોડક્ટનું સ્પેસિફિકેશન આપવાનું, એના યુઝીસ અને કઈ વસ્તુમાં યુઝ થાય એ જણાવવાનું. તેમ એપ્લિકેશન્સ શું છે એની એ જણાવવાની અને એના ફીચર્સ કેરેક્ટરિસ્ટિક પ્રોડક્ટની શું છે આપણે એના માટે અવેર કરવાના. એક્ઝામ્પલ આપણે જોઈએ, એડવર્ટાઇઝમેન્ટ ફોર નોકિયા 3G કમ્પ્લીટેબલ મોબાઈલ ફોન્સ એલસીડી ટીવી ઓફ સોની બ્રાવિયા ઓન ટીવી. હવે એડવર્ટાઇઝમેન્ટ કરતા હોય છે નહીં તો કે નોકિયા 3G કમ્પ્લીટેબલ મોબાઈલ ફોન્સની. હવે આપણે શું કરવાનું, તો કે અથવા તો એલસીડી ટીવી ઓફ સોની બ્રાવિયા. આપણે મોબાઈલની જે કોઈ એડવર્ટાઇઝમેન્ટ કરી કે 3G ફોન આવી ગયા છે કે 4G ફોન આવી ગયા છે કે 5G ફોન આવી ગયા છે, એવી રીતના આપણે મોબાઈલની એડવર્ટાઇઝમેન્ટ કરતા હોય એવી જ રીતના આપણે ટીવીની એડવર્ટાઇઝમેન્ટ કરતા હોય કે સોની બ્રાવિયાના એલસીડી ટીવી આવ્યા છે નામને તેમને. આપણે એવી કોઈ પણ એડવર્ટાઇઝમેન્ટ કરી ત્યારે અવેરનેસ ઊભી કરી કહેવાય. કોને પ્રત્યે, તો કે કન્ઝ્યુમરને ખબર પડે એટલા માટે. ધેન સેકન્ડ ઇઝ અ ઇન્ટરેસ્ટ. The consumer gets a preliminary information regarding new products from awareness created. હવે બધાને અવેરનેસ આપણે કઈ રીતે આપણે ક્રિએટ કરી કસ્ટમર, એના પરથી એનો આપણે ઇન્ટરેસ્ટ જાણી શકાય છે કે આ કન્ઝ્યુમરને આ પ્રોડક્ટમાં કેટલો ઇન્ટરેસ્ટ છે. નાવ હી બીકમ્સ ઇન્ટરેસ્ટેડ ઇન ધ પ્રોડક્ટ એન્ડ ધ સર્ચિસ ફોર મોર ઇન્ફોર્મેશન અબાઉટ ઇટ્સ યુઝફુલનેસ, પરફોર્મન્સ એક્સેટ્રા. હવે કોઈ પણ વસ્તુ આપણે લેવી હોય તો એનામાં ઇન્ટરેસ્ટ કેટલો છે. હવે ઇન્ટરેસ્ટ છે એ પ્રોડક્ટમાં એની સર્ચ કરવાની બધી, કે કોઈ પણ વસ્તુ આપણે કોઈ પણ પ્રોડક્ટમાં આપણને થોડો ઘણો ઇન્ટરેસ્ટ હોય તો આપણે એ પ્રોડક્ટને આખી સર્ચ કરી કે આ પ્રોડક્ટમાં આપણને શું ફાયદા છે ને આપણને એનાથી આપણને બધું મળે છે ને એ બધું આપણે વધારે પડતું આપણે એના યુઝીસ ક્યાં છે ને એના ફીચર્સ ક્યાં છે ને આપણે એ પ્રોડક્ટ ઉપર વધુ રસ લઈ કે આપણને જેમાં ઇન્ટરેસ્ટ હોય. એવી જ રીતે આપણે જોઈએ કે એનું એક્ઝામ્પલ, તો કે ધ કન્ઝ્યુમર ગોઈંગ ટુ ધ નોકિયા ઓર સોની ડીલર્સ આઉટલેટ ઇન ઇન્ક્વાયરીઝ ધ સેલ્સમેન ફોર ડેમોન્સ્ટ્રેશન એન્ડ એક્સપ્લેનેશન અબાઉટ ધ નેક્સ્ટ પ્રોડક્ટ. હવે જે કોઈ કસ્ટમર આવ્યું હોય પ્રોડક્ટ લેવા માટે તો એ નોકિયાની હોઈ શકે, શેની હોઈ શકે, તો કે બીજા સોનીની હોઈ શકે. તો એ બે સોનીની નોકિયાને એ બધી બ્રાન્ડ માટે લેવા આવ્યા હોય તો એમાં જે એને બજેટ કોઈક અમુક ફિક્સ કરેલું હોય કે ભાઈ આ ઇન્ટરેસ્ટ, મને આ વસ્તુમાં આટલી ઇન્ટરેસ્ટ છે ને આટલા બજેટમાં બતાવો. હવે એ બજેટમાં એ વસ્તુ આવતી ના હોય તો આપણે શું કહેવાનું, તો કે એનાથી નીચું મોડલ બતાવવાનું, કાં તો પછી છે અત્યારે સારામાં સારું લેટેસ્ટ ચાલતું હોય પહેલાં તો આપણે એ જ બતાવશું. પણ એને બજેટમાં પ્રોબ્લેમ હોય તો આપણે એનાથી નીચું, પણ કોઈ કંપની ફિક્સ હોય કે જેમ કે છે નોકિયાને એ કીધું કે સોની બ્રાવિયા એ બે ફિક્સ છે, તો એવી રીતના કોઈ
ફિક્સ કંપની હોય એમાં જવાનું. એટલે કોઈ પણ પ્રોડક્ટમાં ઇન્ટરેસ્ટ હોય તો આપણે ઇન્ટરેસ્ટ હોય તો શું કરશે, તેના વિશે બધું ડિટેલ્સ જાણશે. ધેન ઇવેલ્યુએશન, આફ્ટર ગેટિંગ ડિટેલ ઇન્ફોર્મેશન, હવે એને ઇન્ફોર્મેશન મેળવી લીધી, પહેલાં તો શું કર્યું હતું કે અવેરનેસ જગાડી, પછી શું કર્યું હતું કે ઇન્ટરેસ્ટ મેળવ્યો એ પ્રોડક્ટ પ્રત્યે. હવે શું કરવું હતું કે એ પ્રોડક્ટનું ઇવેલ્યુએશન કરવાનું. ધેન આફ્ટર ગેટિંગ અ ડિટેલ ઇન્ફોર્મેશન ફોર ધ interview stage, the consumer decide whether the product will satisfy his needs or not. ઇવેલ્યુશન શું કરશે તો કે કોઈ પ્રોડક્ટ છે, આપણે પ્રોડક્ટ ખરીદી તો એ આપણે સેટિસ્ફાઈડ પૂરી કરશે કે નહીં કરે, એની જરૂરિયાત કેવી છે. આપણે અત્યારે ટીવી જોઈએ તો ઘરમાં બધાના ઘરમાં એક ટીવી હોય. એવું ઘર જ ન હોય કે જે ટીવી વગરનું હોય, કારણ કે ટીવીની અત્યારે બધાને રિક્વાયરમેન્ટ હોય. તો શેના માટે તો કે મનોરંજન થાય, એના માટે ટાઈમ પાસ થાય, એટલા માટે તો ટીવી અત્યારે ટીવીની બધાને જરૂર હોય છે. એવી જ રીતના his product, in short he makes a mental trade for the new product. એક્ઝામ્પલ આનું છે તો કે બેઝડ ઓન એનાલિસિસ ધ પરફોર્મન્સ એન્ડ યુટિલિટી ઓફ નોકિયા મોબાઈલ્સ, ધેન સોની બ્રાવી એલસીડી ઓફ કન્ઝ્યુમર ફીલ્સ ઇઝ વર્થ બાય ધ પ્રોડક્ટ ઓર નોટ. હવે મોબાઈલ બધા અત્યારે ખરીદવા માંડ્યા છે, તો મોબાઈલમાં આપણે ટીવીની વેલ્યુ કેવી થઈ ગઈ છે તો કે ઓછી થઈ ગઈ છે. બધે જે જોવાનું હોય, જે ટીઆરપી મોબાઈલની ટીવીની હોય એના કરતાં મોબાઈલની બધી વસ્તુમાં વધી ગઈ છે. ધેન ધ ટ્રાયલ, fourth point is trial. From the mental trial, the evolution stages, consumer may try a sample product or limited basis, just experiment to know whether the product will satisfy his need or not. એટલે હવે ટ્રાયલ શું કરવાનું કહે છે કે કોઈ પણ પ્રોડક્ટ આપણે ન્યૂ લોન્ચ કરી કે બહાર પાડી ત્યારે કોઈ પણ વ્યક્તિને, કન્ઝ્યુમરને એ વસ્તુ ટ્રાય કરવાની આપે છે કે તમે આ વસ્તુ ટ્રાય કરો છો, એ લોકો એમાં સેટિસ્ફાઈડ હશે તો એ વસ્તુ આખી ખરીદશે. આ વસ્તુ આપણે એક્ઝામ્પલ આપણે પરફ્યુમ દ્વારા જોઈએ. પરફ્યુમનું આપણે કે કોઈ પણ પરફ્યુમ લેવા જાય તો એના માટે ટ્રાયલ નાની એવી બોટલ આપે છે કે એ આપણે ટ્રાય કરી, જો આપણને એનો ટેસ્ટ કે પ્રેફરન્સ, એની સ્મેલ આપણે ગમે તો આપણે એ વસ્તુ આપણે આખી બોટલ કે એ ખરીદીએ. એટલે કે કોઈ પણ વસ્તુની આપણે ટ્રાય કરવાની. ટ્રાયલ ઓફ એફએમસીજી પ્રોડક્ટ, ટેસ્ટ ડ્રાઈવ પ્રોડક્ટ, કાર ઓર સ્કૂટર. હવે એક્ઝામ્પલ આપણે દઈએ, આપણે કોઈ પણ કાર પરચેસ કરવા માટે જઈએ તો ત્યાં આપણે જઈએ તો આપણને ટેસ્ટ ડ્રાઈવ માટે કહે છે કે તમે ટેસ્ટ ટ્રાય કર્યો, અથવા કોઈ સ્કૂટી લેવા જાય કે કોઈ ગમે એ વસ્તુ લેવા જાય તો એના માટે આપણને ટ્રાયલ આપે છે કે જેથી કરીને આપણને ખ્યાલ આવે કે આપણે કઈ વસ્તુ ખરીદવી. Then fifth is a adoption. If a trial result is a positive or a new product, the consumer will now decide whether to adopt the product fully or limited basis, known as adoption. ટ્રાયલ કર્યા પછી હવે એને ખ્યાલ આવે વ્યક્તિને કે કન્ઝ્યુમરને કે મારે આ વસ્તુ ખરીદી કે ન ખરીદી, અડોપ્ટ કરવી કે રિજેક્ટ કરવી. એટલે ઇફ ધ ટ્રાયલ રિઝલ્ટ ઇઝ અનફેવરેબલ ઓર નેગેટિવ, ધ કન્ઝ્યુમર ડિસાઇડ રિજેક્ટ ધ ન્યૂ પ્રોડક્ટ આઈડિયા. હવે આપણે કોઈ પણ વસ્તુ ખરીદવા ગયા હોય, જેમ કે કાર ખરીદવા ગયા હોય, અહીંયા આપણને ટેસ્ટ ડ્રાઈવ આપે, ટેસ્ટ ડ્રાઈવ આપણે કરી લીધી, પછી આપણને ખ્યાલ આવ્યો કે આપણને આ કાર હલાવવી ફાવશે નહીં, અથવા તો મજા નહીં આવે કે આપણે કોઈ વસ્તુમાં આપણે નેગેટિવિટી થોડી ઘણી હોય તો આપણે એ વસ્તુ કરવા પ્રોડક્ટ લેવાનું શું કરી નાખશું તો કે રિજેક્ટ કરી નાખશું. હવે આ આપણે જોયું તો કે કન્સેપ્ટ એન્ડ સ્ટેપ્સ ઓફ ઇન કન્ઝ્યુમર અડોપ્શન પ્રોસેસ. કન્ઝ્યુમર કોઈ વસ્તુ અડોપ્ટ કરે એ પહેલાંની એની પ્રોસેસ કે એના સ્ટેપ્સ હતા. નાવ સેકન્ડ ઇઝ અ મેનેજરિયલ ઇમ્પ્લિકેશન એન્ડ ફેક્ટર્સ ઓફ કન્ઝ્યુમર અડોપ્શન પ્રોસેસ. હવે આમાં એમ કહે છે કે ફેક્ટર્સ ઓફ કન્ઝ્યુમર અડોપ્શન પ્રોસેસ, પહેલાં સ્ટેપ્સ હતા, આ શું છે તો કે ફેક્ટર્સ છે. Differences in individual readiness to try new product, effort to personal influence, differing rate of adoption, and level of innovation in a personal defined rate is adoption of an idea product easily later or not. હવે આપણને શું તો કે ટ્રાય ઉપરથી આપણને બધી વસ્તુ ઉપરથી, સ્ટેપ્સ ઉપરથી આપણને ખબર પડે કે આપણે એ વસ્તુ ખરીદવી કે ન ખરીદવી. ફોર એવરી ન્યૂ પ્રોડક્ટ ધેર આર પાયોનિયર એન્ડ અર્લી અડોપ્ટર્સ. એટલે ગમે એ પ્રોડક્ટને ખરીદવા માટે એક નહીં તો બીજા એ પ્રોડક્ટ ખરીદવા માટે તૈયાર થઈ જ જશે. સમ પીપલ આર રેડી ટુ એક્સેપ્ટ ટ્રાય ન્યૂ આઈડિયા આફ્ટર સ્લો સ્ટાર્ટ એન્ડ ઇન્ક્રીઝિંગ નંબર ઓફ પીપલ અડોપ્શન ધ આઈડિયા. હવે કોઈ બે વ્યક્તિએ વસ્તુ લેવાનું નક્કી કર્યું કે આ પ્રોડક્ટ અમે 2 જણા લઈશું, પણ પછી ધીમે ધીમે કરીને બધા પર એને ફીચર્સની ખબર પડે કે એના યુઝીસની ખબર પડે કે આ એનું બધું સારું છે, તો પછી ધીમે ધીમે કરીને બધા પીપલ એની વસ્તુ તરફ પ્રેરાશે. Then large segment will go for try, reach top, then the decreases at the end. The other factors are, હવે બધા ફેક્ટર્સ સમજાવ. ફર્સ્ટ ઇઝ અ રિલેટિવ એડવાન્ટેજ. When innovation is superior to the other related competition, then the products and the innovation can be widely adopted. હવે
કોઈ પણ વસ્તુ હોય એમાં ઇનોવેશન્સ આવે ને એટલે લોકો વાઇડલી એને અડોપ્ટ કરે, બધા એને ખરીદવા માંડે. રિલેટિવ એડવાન્ટેજ એટલે કે સારા સારા એડવાન્ટેજ મેળવવાની એ લોકો ઈચ્છા ધરાવતા હોય. મે બી ઇન ટર્મ્સ ઓફ ઇકોનોમિક પ્રાઇસ, કદાચ એ પ્રાઇસ ઘટાડો હોય, કે કન્વિનિયન્સ ઇન ધ પ્રોડક્ટ યુઝેસ, કે પ્રોડક્ટ યુસેજમાં કન્વિનિયન્સ કરેલું હોય, કે પછી સુપિરિયર ફીચર્સ ઓફ સ્પીડ, કે પછી 3G 2G ને માંથી 4G ને 5G થઈ ગયું હોય, અથવા તો એક્યુરન્સી એક્સેટ્રા ડિફાઇન્ડ હાઉ ન્યૂ પ્રોડક્ટ અડોપ્ટ બાય કન્ઝ્યુમર. એટલે ગમે એક પ્રકારનો ચેન્જ હોય તો પણ વ્યક્તિ ખરીદવા માટે પ્રેરાશે. સેકન્ડ ઇઝ અ કોમ્પેટેબિલિટી. તો વોટ ઇઝ અ કોમ્પેટેબિલિટી? ઇટ મેઝર ધ કન્સિસ્ટન્સી ઓફ અ ન્યૂ પ્રોડક્ટ વિથ અ સેટ ઓફ નોર્મ્સ, વેલ્યુઝ એન્ડ અધર કલ્ચરલ બિલીફ ઇન ધ પીપલ. એટલે એમ કહેવા માગે છે કે અલગ અલગ પ્રકારના બિલીફ્સ જે હોય, કલ્ચરલ હોય, રિલિજિયસ હોય, એ બધું કોની તરફ છે? તો કે કમ્પેટેબિલિટી ઉપરથી ખ્યાલ આવે છે. ધેન ધ complexity. What is a complexity? It means the level of which a new product is being complex to the in practice. Many steps, design, features, applications, etc. are incorporated. હવે complexity it means જટિલતા. હવે એમ કહેવામાં આવે કે નવી પ્રોડક્ટ કોઈ તો એને કોમ્પ્લેક્સિટી પડે જ છે. શેમાં? તો કે પ્રેક્ટિસ કરવામાં, મેની સ્ટેપ્સમાં, ડિઝાઇનમાં, ફીચર્સમાં, એપ્લિકેશન્સમાં, બધામાં થોડી ઘણી તો એ લોકોને તકલીફ પડે જ છે, જેથી કરીને કન્ઝ્યુમર એ બધી વસ્તુને આપણે શું કરીએ તો કે અફેક્ટ કરી અને આગળ વધે, ખરીદવા માટે પ્રેરે. ટ્રેડેબિલિટી એટલે શું કરવું? તો કે વેપાર કેવી રીતે કરવો. અ ન્યૂ પ્રોડક્ટ, ધીસ ઇઝ અ ડિગ્રી ઓફ વિચ ન્યૂ પ્રોડક્ટ મે ટ્રેડ on the limited basis. It reduced the barrier of the customers. એટલે એમ કે છે લેટ મેજોરિટીમાં પ્રમાણમાં કેટલા કસ્ટમર ટ્રેડ કરે, એ કેટલા કસ્ટમર એના પરથી કન્વિન્સ થાય એ કહેવામાં આવે છે. ઇટ હેલ્પ્સ ટુ કન્વિન્સ રિસ્ક ધ ફિયર ઓફ પર્સન ઓફ ધ પ્રોડક્ટ. એટલે કોઈ પ્રોડક્ટ ખરીદવા માટે કોઈ કન્ઝ્યુમરને કે પ્રકારનું રિસ્ક બિયર કરવું પડે છે એ પણ સમજાવવામાં આવે છે. Then observability. In the new product that has a low degree of the observability with the take more time adopt the new product. હવે આમાં કેવું થાય છે કે નવી પ્રોડક્ટ ખરીદવા માટે ઓબ્ઝર્વેશન કરવે તો ઓબ્ઝર્વેબિલિટી કરવા માટે કેટલો ટાઈમ જોઈએ? તો કે કોઈ પણ નવી પ્રોડક્ટ 2 જણા યુઝ કરે, એનો રિવ્યૂ કેવો આવે, એના પરથી કોઈ નવા બીજા 3 જણા છે એ વસ્તુ યુઝ કરવાની ટ્રાય કરશે. એટલે આ વસ્તુ કેવી? તો કે લોંગ ટાઈમ માટે આપણો ટાઈમનો બગાડ કરે છે, એટલે ટાઈમ વધારે લગાડે છે આ પ્રોડક્ટ. તે કન્ઝ્યુમર છે એ કન્વિન્સ થાય છે નવી પ્રોડક્ટ ખરીદવા માટે. ઓબ્ઝર્વેબલ ન્યૂ પ્રોડક્ટ બેનિફિટ્સ એડવર્ટાઇઝમેન્ટ ફોર ધેમસેલ્ફ. એટલે શું કરે છે? તો કે કોઈ વસ્તુ યુઝ કરી લીધી પ્રોડક્ટ, પછી એને ખ્યાલ આવે છે કે નવી પ્રોડક્ટ કેવી રીતે ખરીદવી. ધેન એગ્રેસિવનેસ ઇન ધ માર્કેટિંગ પ્રમોશનલ કંપનીઝ. એટલે એમ કહે છે કે માર્કેટિંગ પ્રમોશનલ વિક્સમાં શું છે? તો કે અગ્રેસિવનેસ જોઈએ છે. ધ રાઇટ ટાઈમિંગ એટલે ગમે ત્યારે સાચા ટાઈમે આપણે શું કરવું જોઈએ? તો કે માર્કેટિંગ કરવું જોઈએ. ધેન ધ કોમ્બિનેશન ઓફ માસ મીડિયા ચેનલ. કમ્બાઈન રહેવાનું કોની હારે? તો કે માસ મીડિયા છે, ચેનલ છે, એની સાથે કનેક્ટ રહેવાનું, કે જેથી કરીને આપણી એડવર્ટાઇઝમેન્ટ થતી રહે. ઇન્ડિવિજ્યુઅલ ડિસિઝન ટુ અડોપ્ટ અ ન્યૂ પ્રોડક્ટ. નવી પ્રોડક્ટ ખરીદવી હોય ત્યારે ઇન્ડિવિજ્યુઅલ ડિસિઝન સારામાં સારી ટીક છે, કારણ કે આપણો ડિસિઝન અલગ હોય, આપણા પાર્ટનરશીપનો ડિસિઝન અલગ હોય, એના પાર્ટનરનો ડિસિઝન અલગ હોય, તો બધાના ડિસિઝન અલગ અલગ હોય. એટલે જ્યારે નવી કોઈ પ્રોડક્ટ બહાર પાડવી હોય ત્યારે શું કરવાનું? તો કે આપણે પોતાનો ઇન્ડિવિજ્યુઅલ છે જે ડિસિઝન છે એ આપણે લગાવવાનો. Then every consumer has a different approaches and analytical thinking when they want to adopt a new product. દરેક પીપલને કેવી અલગ અલગ મેન્ટાલિટી અને એનાલિટિકલ થિંકિંગ હોય છે કે જ્યારે એ નવી પ્રોડક્ટ લોન્ચ કરે છે. ઇન ધીસ કન્ટેન્ટ કન્ઝ્યુમર્સ આર ક્લાસિફાઈડ ઇન ઇનોવેટર, અર્લી અડોપ્ટ્સ, અર્લી મેજોરિટી, લેટ મેજોરિટી એન્ડ લેટર્સ. એટલે શું કહેવામાં આવે છે? અમુક અર્લી અડોપ્ટર હોય. હવે કોઈ નવી પ્રોડક્ટ આપણે બહાર પાડી તો અમુક એવા હોય કે જે લોકો તરત જ એક્સેપ્ટ કરી લેતા હોય, એટલે ઇટ મીન્સ કે અર્લી અડોપ્ટર કહેવાય. અમુક લોકો હોય તો એ કેવા હોય? તો કે નવી પ્રોડક્ટ આવે તો એ નવી પ્રોડક્ટને ઝટ દઈને ફટાફટ એ લોકો એક્સેપ્ટ ન કરી શકે, તો એ લોકો કેવા કહેવાય? તો કે લેટ મેજોરિટી આપતા હોય એવા કહેવાય. લેજર્સ, જે લોકો સાવ સમજે જ લઈ લેવામાં ખરીદે જ નહીં, જે ટાઈમે જતો રહ્યો હોય અને એની ફેશને જતી રહી હોય અને પ્રોડક્ટ લાઈન આખી ડેટ થાય, પ્રોડક્ટ લાઈફ સાયકલ પૂરી થવા આવી ગઈ હોય ત્યારે એ લોકો સમજે કે મારે આ વસ્તુ ખરીદવાની જરૂર હતી, પણ ત્યાં ટાઈમ જતો રહ્યો હોય છે. Innovator, there are risk taking consumers and eager to try new product and service. Innovator શું વર્ક કરે? There are risk taking consumers. કેવા કન્ઝ્યુમર? તો કે risk taking consumer and eager try to product and સર્વિસ. એટલે નવા પ્રોડક્ટ્સ અને નવા સર્વિસીસ કરવાની ઇનોવેશન ટ્રાય કરે છે. અર્લી અડોપ્ટર્સ એટલે કેવા?
તો કે સમ કન્ઝ્યુમર્સ ટેક અ ઓપિનિયન ઓફ એક્સપર્ટ ઓપિનિયન લીડર્સ એન્ડ એક્સપિરિયન્સ પર્સન બિફોર અડોપ્ટિંગ અ ન્યૂ પ્રોડક્ટ. હવે અર્લિયર અડોપ્ટર જે લોકો અગાઉ પહેલાં કોઈ યુઝ કરી લીધી હોય, કોઈ લોકોએ આગળ એક્સપિરિયન્સ કરી લીધો હોય, એ પર્સન એમ કે આ વસ્તુ ખરીદે એટલે અર્લી અડોપ્ટર્સ એ લોકો ખરીદે. અર્લી મેજોરિટી, તો વોટ ઇઝ ધ અર્લી મેજોરિટી? ધ કન્ઝ્યુમર ટેક્સ અ મોર ટાઈમ ટુ અડોપ્ટ અ ન્યૂ પ્રોડક્ટ. કન્ઝ્યુમર છે વધારે પડતો ટાઈમ લગાવે નવી વસ્તુ નવી પ્રોડક્ટ ખરીદવામાં. એઝ અ ન્યૂ પ્રોડક્ટ ગેટ્સ અ માર્કેટ રિસ્પોન્સ. ત્યારે નવી વસ્તુ છે એ માર્કેટમાં શું કરતી હોય તો કે રિસ્પોન્સ કરતી હોય. તે વેઇટ ફોર ધ સમ ટાઈમ્સ ટુ અડોપ્ટ અ ન્યૂ પ્રોડક્ટ. તે શું કરે તો કે વેઇટ કરે કે સમ ટાઈમ્સ ધ ન્યૂ પ્રોડક્ટ change time late majority. What is the consumer feel the fear or pressure or economic crisis, and that is why he ask a long time before adopting. હવે લેટ મેજોરિટી એટલે કેવું, કન્ઝ્યુમરને ડર હોય, અમુક વસ્તુનું પ્રેશર હોય કે અમુક ઇકોનોમિક ક્રિસિસ એવા નડતા હોય કે જે નવી વસ્તુ નવી પ્રોડક્ટ છે એ ખરીદી શકે નહીં, એટલા માટે એને ટાઈમ લાગી જતો હોય. લેટ મેજોરિટી મીન્સ કે એની પાસે ફાઇનાન્સનું હોય, અમુક વસ્તુ દબાણથી કે અમુક વસ્તુના ડરથી એ લોકો ન ખરીદતા હોય. અને લેજર્ડ ઇટ મીન્સ કે ધીસ કન્ઝ્યુમર હેવ અ ટિપિકલ ટ્રેડિશનલ માઇન્ડસેટ who rely upon the past and are suspicious about the new ideas and the product. અમુક લોકો કેવા હોય તો કે કેવા હોય તો ટિપિકલી ટ્રેડિશનલ હોય કે જે નવી વસ્તુ જે આવે ને એને કોઈ પ્રકાર એક્સેપ્ટ કરી જ ન શકે એવા હોય. દેન દે આર લાસ્ટ વન ટુ અડોપ્ટ ધ ન્યૂ આઈડિયા. અને તે નવા આઈડિયા કે નવા ઇનોવેશન કે નવી પ્રોડક્ટને સૌથી લાસ્ટમાં ખરીદશે, કારણ કે એનો માઇન્ડસેટ બહુ ટિપિકલ હોય, ટ્રેડિશનલ હોય એટલા માટે. The adoption of some new idea and product may have a limited influence in the market, whereas the adoption of some new innovations may have high influence and change the standard and lifestyle. એટલે શું કરે છે તો કે અડોપ્ટ કરે નવી આઈડિયા અને નવી પ્રોડક્ટ માટે એને અડોપ્ટ કરે છે, અને લિમિટેડ ઇન્ફ્લુઅન્સ માર્કેટ, વેરેઝ જ્યાં અડોપ્શનનું પ્રોસેસ વધારે હોય અને ન્યૂ ઇનોવેશન્સ મે હેવ અ હાઈ ઇન્ફ્લુઅન્સ. એટલે નવું ઇનોવેશન શું કરે તો કે હાઈ ઇન્ફ્લુઅન્સ આપે એન્ડ ચેન્જ ધ સ્ટાન્ડર્ડ ઇન ધ લાઈફસ્ટાઈલ. શું કરી નાખે તો કે લાઈફસ્ટાઈલ અને સ્ટાન્ડર્ડ એનું ચેન્જ કરી નાખે. હવે આપણે એક્ઝામ્પલ જોઈએ તો કે અડોપ્શન ઓફ મોબાઈલ ફોન. ગમે એ મોબાઈલ ફોન આપણે અડોપ્ટ કરીએ તો એના માટે આપણે નવા ઇનોવેશન આવતા રહે છે. આપણે કોઈ પણ મોબાઈલ લઈએ તો એ નવો ને નહીં લેતી, કારણ કે એના પછી નવું વર્ઝન આવતું રહે તો એનાથી આપણો મોબાઈલ શું થઈ જશે તો જૂનો પડી જશે. એલસીડી છે, એલઈડી છે ટેલિવિઝનમાં, એમાં એવું છે પહેલાં ટીવી આવતા, પહેલાં ડબ્બા ટીવી આવતા, હવે ધીમે ધીમે કરીને એલઈડી, એલસીડી, પછી એલઈડી, એવી રીતના નવા વર્ઝન આવી જાય. લેપટોપ્સ છે એ ક્રિએટ મેજર ચેન્જીસ ઇન ધ લાઈફસ્ટાઈલ ઓફ ધ પીપલ. જે લેપટોપ છે એ પણ વધારે પડતા પ્રકારનું ચેન્જીસ લાવે છે. થેન્ક યુ વેરી મચ.